ચાણનજી ત્રિમંત્ર બોલાવો, છોકરા બોલશે, ફોલો કરશે તમને. નમો વિતરાગાય, નમો વિતરાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વઝાયાણમ, નમો વઝાયાણમ, નમો લોય સવ સાપુણમ, નમો લોય સવ સાપુણમ, એસો પંચ નમુક્કારો, એસો પંચ નમુક્કારો, સવ પાપ પ્રણાશણો, સવ પાપ પ્રણાશણો, મંગલાણમ ચ સવ્વેસિમ, મંગલાણમ ચ સવ્વેસિમ, પડમં ભવૈ મંગલમ, પડમં ભવૈ મંગલમ. ॐ नमो भगवते वासुदेवाय, ॐ नमो भगवते वासुदेवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय. जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, निमेश दादा, जय सच्चिदानंद, सच्चिदानंद देव. तो हमारा जोड़े 15 मिनट्स छे प्रश्न. जय सच्चिदानंद. પ્રશ્ન ખુશી વિધિ નમ્ય હેત્રી દેવમ. પ્રશ્ન બોલો. જય સચ્ચિદાનંદ નિમેશ દાદા. જય સચ્ચિદાનંદ. હા, મારો ક્વેશ્ચન એ છે કે આપણે સત્સંગમાં કહે છે ને કે તું સુધર્યો તો આખું જગ સુધર્યું એમ, તો આપણે આપણને સુધારવાની સૌથી પહેલી શરૂઆત ક્યાંથી કરવી જોઈએ? ઘરમાંથી. હા, પહેલામાં પહેલું ઘરમાં આપણા ફાધર મધર જોડે આપણી ઈચ્છા ના હોય અને અથડામણ થઈ જાય, આપણે માફી માંગી લેવી. બીજું, આપણા ફાધર એટલે કે આપણા પપ્પા મમ્મી આપણી ભૂલ બતાવે અને આપણાથી એ ભૂલનું પ્રોટેક્શન થઈ જાય તો ખૂબ માફી માંગવી દાદા ભગવાન પાસે. કારણ કે દાદા ભગવાને કહ્યું, ભૂલ થયા પછી ભૂલનો સ્વીકાર થાય તો આપણે ભૂલ વગરના થતા જઈએ. પણ જો ભૂલનું પ્રોટેક્શન થઈ જાય, આપણી કોઈ પણ મિસ્ટેક્સ હોય, કોઈ પણ બતાવે ઘરમાં,
स्टार्ट बिगिनिंग घरमांथी, घरमां आपणा फाधर आपणा मधर भूल बतावे अने तरत आपणाथी सॉरी कहेवाय अथवा आपणे बहुज नम्र बनीने जय सच्चिदानंद कही दईए तो आपणी भूलमांथी पण निकळी जईए अने मम्मी पप्पाना आशीर्वाद जे आपणने मळे छे तेनो अनुभव थाय। त्रीजी वात के गम्मे तेटलू भगवाननू जाणीए, कोई पण भगवाननू कोई पण माताजीनू कई पण जाणीए, जाण्या पछी तमारा लीधे मम्मी पप्पा ने दुख थतु होय, गुस्सो आवतो होय तमारा लीधे, कारण के तमारु घर मा एवु बिहेवियर होय के मम्मी पप्पा ने गुस्सो ना करवो होय, तेम छता एमने गुस्सो आवी जाय तो ए पण माफी मांगी लेवी, कारण के दादा भगवाने कह्यु के पहलू शु तो के अमारे पोताने अमारी भूलो थी मुक्त थवु हतु, ये अमारी अंदर बहु स्ट्रॉंग नक्की करी नाखेलु नानपण थी के अमारे अमारी भूलो थी छूटवु छे। बीजू कोई पण अमारी भूलो बतावशे तो अमे एनो पक्ष लेशु नहीं, अने त्रीजू अमारा निमित्ते कोईने पण दुख थसे तो अमे तरत अंदर थी चोखू अथवा तो माफी मांगीने पण सामे वाळाने आनंद आपी दईशुं। आवी त्रण वात दादा भगवाने नानपणथी नक्की करेली। आपणा बधानी भावना छे के आपणे भूल वगरना थवू छे, अने आपणने बधाने खबर छे के दादा भगवान आ काळमां 24 तीर्थंकर भगवंतोनुं भेगू स्वरूप केवू तो के टॉप क्वालिटी नो कैरेक्टर, केवु कैरेक्टर तो के आ ब्रह्मांड मा जेटला जीवो छे नर्क गति मा देव गति मा जानवर एटले के तिर्यंच गति मा झाड़ पान बद्दा मा अने मनुष्य गति मा ए बद्धा जीवो दादा भगवान ने नमस्कार करे छे अने दादा भगवान उपर संपूर्ण खुश अने प्रेम वर्षावे छे। केम तो के आवा चारित्र आउ टॉप क्वालिटी नु चारित्र आ कलियुग मा आपणे जे जीवीए छे, जो एवुं टॉप क्वालिटी नुं चारित्र आ कलियुगमां लईने ना आव्या होत तो आपणे बधा आ साचुं ज्ञान साचो रस्तो अने साची वस्तु
पाम्या ना होत। दादा भगवान एक पण भूल ना रही अने खूब कम्प्लीट मोक्ष खुल्लो थयो। अपना बद्धानी भावना छे के भूल वगर ना थवू छे, पर भूल जड़ती नथी। पहली बात तो आ छे, कोई ने पोतानी मिस्टेक देखाती नथी अथवा तो पोतानी मिस्टेक्स समझाती नथी। त्यारे आ काळ मां एवुं छे के मम्मी मिस्टेक बतावे, पप्पा मिस्टेक बतावे। आपणे मिस्टेक ना करी होय तो कोई आपणा फ्रेंड आपणी मिस्टेक बतावे, अने कोईनी मिस्टेक बताव्या पछी कोईनी पण जोड़े आपणे कॉन्फ्लिक्ट आर्ग्युमेंट ना करिए अने भूलने भूल तरीके एक्सेप्ट करिए, तो आपणे आपणी भूलोमांथी छूटता जईए। आजे तमने एक मच्छर करडे तो तमे मच्छर ने पण मारी नाखीए छे। केम? तो के मने करड्यो। तो वात क्या छे? तो के आपणे बधा मनुष्य छीए, तो मनुष्य थईने हूँ केटलाने करड्यो, मैं केटलाने डंख मार्या। पहेलामां पहेलू पोताना भाव थी, पोतानी वाणी थी अने पोताना शरीर थी। आपणे आपणू जोईए तो भाव बगड़ता वार लागती नथी। पछी तो के फ्रेंड जोड़े होइए, मम्मी पप्पा जोड़े होइए, तो वाणी एटले के आपणी स्पीच जल्दी थी बगड़ी जाय छे। अने चौक्कस कोक वार आपणा शरीर थी पण बीजाने दुख अपाई जाय छे, एटले के झगड़ा करवा, मारा मारी करवी बहु ओछू होय तेम छता थाय छे खरु। एमा मुख्य भाव अने वाणी। अवे वात तमारा छोकराओ तमे बधा माटे क्यां वात छे? तमे जमवा बैठा छो, शरीर जमे छे, पण अंदर तमारी अंदर भाव उभा थई जाय, आवू जम्मानू सुकाम बनाव्यू मने भावतू नथी। ए अंदर भाव एवा थई जाय एटले वाणीमां बोलवामां स्पीच तरत ज एनू रिएक्शन आपे के मारे नथी खावू, तमे आवू बनाव्यू ज केम? એટલે તમારા આવા બિહેવિયર થી સૌથી પહેલા તો તમારા મમ્મી પપ્પાને બહુ દુઃખ થાય કે અમે ખૂબ ભાવથી છોકરાઓ માટે બનાવ્યું અને છોકરાઓ હેલ્ધી થાય, ખૂબ તંદુરસ્ત થાય એટલે અમે બનાવ્યું, ત્યારે છોકરાઓને ભાવે નહીં। એટલે દાદા ભગવાને કહ્યું કે આપણે બધા સાના આધારે જીવીએ છીએ? આપણે બધા સાના આધારે જીવીએ છીએ?
तो के पहला मा पहलू हवा, हवा बंद थई जाय तो आपड़ा श्वासोश्वास ब्रीदिंग बंद थई जाय अने आपड़े जीवी ना सकिए। बीजू पानी, जो पानी अमुक दिवस अमुक महीना सुधी जो पीवा ना मळे तो आपड़े जीवी ना सकिए। अने त्रीजू जे आपड़े बधा खाईए छे फूड आहार खोराक, जो ये वधारे महीना सुधी खावा ना मळे तो आपड़े जीवी ना सकिए। एटले शू कयू के जेना लीधे तमने जीवाय छे, हवा आपने मळे छे अने जीविए छे, पाणी पीवा मळे छे अने जीविए छे, अने खोराक खावा मळे छे अने जीविए छे, त्यारे अत्यारे आपड़ा थी बीजो अविनय अथवा बीजी मोटी भूल बीजी मोटी भूल कई थाय छे ते के हवा माटे पण आपणने अंदर थी रिस्पेक्ट उभू थतुं नथी, पाणी माटे आपणने अंदर थी रिस्पेक्ट उभू थतुं नथी, अने जे खावा मळे छे एने आपणे बे हाथ जोड़ीने नमस्ते करीने नमस्कार प्रणाम करीने आपणे एने पण रिस्पेक्ट आपी सकता नथी। जो आ त्रण वस्तु आपणने जीववा माटे कामनी छे, जरूरी छे, एसेंशियल छे, नेसेसिटी छे, अने आ त्रण वस्तुनो आपणे रिस्पेक्ट करी सकता नथी, तो एनो अर्थ एनो मीनिंग तो के आपने ह्यूमन एटले के मनुष्य लाइफ मळी पण जेनो आपड़ा ऊपर बहु ऑब्लिगेशन छे, जे आपने जीवाड़े छे तेने ज रिस्पेक्ट नथी आपी सकता, तो दादा भगवान ने सिमंदर स्वामी ने कई रीते आपड़े रिस्पेक्ट आपसू। आजे आपड़ा थी भूल थई ए भूल पण खबर नथी पड़ती, मम्मी पप्पा ने रिस्पेक्ट नथी आपी सकता, हवा पानी खोराक ने रिस्पेक्ट नथी आपी सकता, कोई पण आपड़ी भूल बतावे तो एना माटे आपड़ा भाव आपड़ी अंदरना भाव अने वाणी तरत नेगेटिव थई जाय छे, तो शू आपड़ो मनुष्य जन्म ह्यूमन लाइफ एक झाड़ मेंगो नु ट्री होय, ए मेंगो ना ट्री करता पण आपड़ी लाइफ थर्ड ग्रेड केवाय के उतरती केवाय, कारण के मेंगो ट्री ने आंबा ना झाड़ ने केरी ना झाड़ ने एक पत्थर मारो तो सामे केरी आपे छे, तो आटलू पण आपड़ी अंदर क्वालिटी नथी? सो आपड़ा मम्मी पप्पा आपने सिखवाड़े छे के रोज
આવી રીતે એકબીજાએ એકબીજાની ઇન્સલ્ટ કરવું. સો આપણા ઘરેથી અથવા સ્કૂલમાંથી અથવા સત્સંગમાંથી સો આપણને આમાંનું એક પણ વાક્ય જે આપણે જાણીએ છીએ કે સામે જેમ તેમ બોલવું, જો કોઈ આપણું ઇન્સલ્ટ કરી નાખે, આપણી કોઈ મિસ્ટેક્સ બતાવે, તો શું આપણે સામે એનું ઇન્સલ્ટ કરવું અથવા તો સામે આપણે એની 10 ભૂલો વધારે બતાવવી? આના લીધે આપણી અંદર આનંદ, અંદરથી ખૂબ આપણી અંદર ઉલ્લાસ, હેપી નથી રહી શકતા. આ દાદા ભગવાને નાનપણથી આ 3-4 વસ્તુ એવી રીતે કે કોઈને પણ દુઃખ થાય એટલે અમારે અંદરથી તરત જ માફી માંગી ધોઈને ચોખ્ખા થવું, પછી દુઃખ થયું તો દુઃખ થયું એટલે પ્રતિક્રમણ પ્રાયશ્ચિત કલાકો 10 મિનિટ 5 વાર કરી લેવું. આપણી આપણી લાઈફમાં આપણે કોઈને રિસ્પેક્ટ આપી નથી શકતા. જે વસ્તુ આપણી લાઈફ પણ બનાવે છે ને આપણી લાઈફ ને પણ ખૂબ હેલ્ધી બનાવે છે, આપણી અંદર ટોપ ક્વોલિટી અંદર આવે એવી મેનર્સ, એ બધી વસ્તુઓને આપણે રિસ્પેક્ટ આપી શકતા નથી. આજે તમે નાના છોકરાઓ છો તેમ છતાં મમ્મી પપ્પાની મિસ્ટેક જોવાઈ જાય છે, બોલાઈ જાય છે, અને મમ્મી પપ્પા ઉપર પણ કાં તો રિસાઈ જાઓ અથવા ગુસ્સે થઈ જાઓ. આવું બહુ વારંવાર ઓફનલી બન્યા કરે છે. આજે તમે ભણવા જાઓ છો, તમે નોટબુક પેન બુક્સ લઈને જાઓ છો, સાથે તમારા મમ્મી ટાઈમમાં તમને બ્રેકફાસ્ટ અથવા લંચ બોક્સ ભરીને આપે છે. પહેલામાં પહેલું નોટબુક જેનાથી તમને એજ્યુકેશન એટલે કે ભણવાનું એટલે કે સરસ્વતી માતાની કૃપા જે મળે છે, શું એનો મિસયુઝ કરો છો? નોટબુકનો, બુક્સનો, કોઈ ટીચર્સનો, આપણે એની પાછળ ટીચર્સ માટે ગંદું બોલીએ, ગમે તેમ બોલીએ, એવા શબ્દ બોલીએ કે આપણે આપણા મમ્મી પપ્પાને પણ ના કહી શકીએ, આનાથી આપણી લાઈફ આખી જે દાદા ભગવાન જે લાઈને ગયા એ લાઈન પર આપણે ચાલવું છે. પણ અમુક વાર સ્કૂલમાં એવા ફ્રેન્ડ, ટીવી પર એવું પિક્ચર, ટીવી પર કે મોબાઈલ પર એવી બધું જોઈને આપણી અંદર ક્વોલિટી દાદા ભગવાન તરફ જવાને બદલે એક 3rd grade લાઈફ ની બિગિનિંગ થઈ જાય છે. ખાવામાં, સુવામાં. એટલે દાદા ભગવાને કહ્યું કે જો કઈ શીખવું હોય લાઈફમાં તો આ નેચર પાસેથી શીખો. આ નેચર પોતાના કમ્પ્લીટ પ્રિન્સિપલ સાથે ડિસિપ્લિનમાં છે. આજે આવડા મોટા
आखु जगत एने नमस्कार करे एवा सूर्यनारायण पण पोतानी सिंसियरिटी अने डिसिप्लिन साथे आवे छे अने बधाने एक सरखी लाइट आपीने जाय छे। आटला मोटा सूर्यनारायण देव एक्जेक्ट टाइम पर सिंसियरली कोई एमने एम के बहु सूर्यनारायण आज बहु गर्मी पड़े छे, बहु ताप छे, सूर्यनारायण आम छे, तो सूर्यनारायण के छे अमने अमे अमारी ड्यूटी सिंसियरली अमे फॉलो थईए छे, बजावीए छे, अमारी फरज बजावीए छे, एमा तमे अमारू सारू बोलो तो तमने फायदो, अमारू खराब बोलशो तो अमने नुकसान थवानू नथी, कारण के अमे अमारी ड्यूटी नेगेटिव नी सामे नेगेटिव नथी बजावता, पॉजिटिव नी सामे पॉजिटिव नथी बजावता, अमे तो नेचर एटले के कुदरते अमने जे फरज आपी छे, कुदरत एटले के नेचर भगवान नहीं, नेचरे अमने जे फरज आपी छे, ड्यूटी आपी छे, ए अमे ड्यूटी बाउंड छीए, अमे कोईनी जोड़े अमे अमारी ड्यूटी कंपेर करीने अमे बीजानु खराब पण बोलता नथी, अने बीजानी जोड़े अमे कॉम्पिटिशन मा पण नथी, अमे फक्त अमारी ड्यूटी सिंसियरली अमे पूरी करीए छे। जो आवड़ा मोटा नेचर ना लॉ मा सूर्यनारायण देव होय, बधा नेचर मा हवा, पानी, अग्नि, इवन पृथ्वी, तो आपड़े शु सीखवानु छे? दादा भगवान बेटा, दादा भगवान जारे आ संघ मा सत्संग करे त्यारे आ संघ ने रिस्पेक्ट आपता, संघ ना दरेक मेंबर ने रिस्पेक्ट आपता, सर्वे महात्माओनो दादा भगवान विनय करता, भले कोई पण महात्मा थी दादा भगवान नु ऊंधू देखाई जाए, दादा भगवान के ए प्रमाणे ना पण करे, दादा भगवान ने कदाच रिस्पेक्ट आपवानु चूकी पण जाए, तो दादा भगवान ने बधीज खबर होय, तेम छता दादा भगवान ने जे नेचरे कुदरते श्रीमंदर स्वामी भगवाने अने प्रथम तीर्थंकर ऋषभदेव भगवाने जे ड्यूटी आपी, ए ड्यूटी ने 100% हार्टीली सिंसियरली बजावी पूरी करी, कोईए आम कहू, कोईए तेम कहू, कोई मान्यू, कोई ना मान्यू, कोई सुधर्यू, कोई ना सुधर्यू, पण दादा भगवाने पोतानी ड्यूटी हार्टीली सिंसियरली एवी बजावी के नेचर तो खुश थयू, सिमंदर स्वामी तो खुश, कारण के अमारू जगत कल्याण नू काम आजे कलियुग मा दादा भगवान निमित्त बन्या, एटले सिमंदर स्वामी तो निरंतर एमनी अमी दृष्टि दादा भगवान तरफ, 24 तीर्थंकर भगवान मा ऋषभदेव भगवाने बद्दी ओ पावर, बद्दी ऑथोरिटी, बद्दो पावर दादा भगवान ने आपी दीधो, के वधो आगळ केम, तो के बधाने दादा भगवान उपर संपूर्ण विश्वास, अने त्यां सुधी जेटला महात्मा मळ्या, जेटला लोको मळ्या, ओळख्या ना ओळख्या, विनय कर्यो ना कर्यो, संघ जय सच्चान संघना वडीलो एमने पण एटलो बधो प्रेम दादा भगवाने आप्यो के बधा महात्माओ, बधा आप्तपुत्रो
जेमनी आँखों माथी दादा भगवान जेमना हृदय माथी दादा भगवान शब्द ई शरीर ई हास्य ई वाणी आजे पण हटती नथी एवी केवी दादा भगवान ने ड्यूटी बजावी सहज पण ए ड्यूटी मा मारी ड्यूटी हूँ बजावू छु आ एक पण शब्द आव्या नहीं टॉप क्वालिटी नु विज्ञान टॉप क्वालिटी नु ज्ञान लईने आव्या तेम छता ए ज्ञान माटे दादा भगवाने एवी मेहनत करी एवी मेहनत करी एवी मेहनत करी ये दादा भगवाने कहू कदाच नेचर भूल करी जाए पण अमे एक पण भूल अमारी ड्यूटी अमारी फरज जे अमने मळी छे एमा एक पण भूल थवा नहीं दईए एटले दादा भगवान कहता के अमारू शरीर अमे महात्माओं ने सौंपी दीधेलू जय सच्चिदानंद संघ ने सौंपी दीधेलू व्यवस्थित शक्ति ने सौंपी दीधेलू एटले के नेचर ने सौंपी दीधेलू के आनो उपयोग तमारे जेम करवो एम करो कारण के आ बॉडी आ वाणी आ मन अंबालाल मूर्जी भाई पटेल ऊपर अमारी कोई मालिकी नथी आ हूँ पोते छु आने अमे एवं पब्लिक ट्रस्ट बनावी दीधु पब्लिक ट्रस्ट के आखी दुनिया एना ऊपर ट्रस्ट मुकी सके आखी दुनिया नो नानामा नानो जीव एनी ऊपर ट्रस्ट मुकी सके एक जीव ने पण अंदर थी भय ना लागे बीक ना लागे कि आ दादा भगवान नो हाथ अमारा पर पड़से ने अमे मरी जसु हूँ दादा भगवान पासे बैठो तो दादा भगवान ने मच्छर करड़तु तू अने मैं ट्राई करवी मच्छर उड़ाड़वानी त्यारे दादा ए आँखों काढ़ी ने मने ना पाड़ी अने जीव एक बे दस सेकंड थयु मच्छर ने एनो खोराक मळ्यो ए भेगु मच्छर उड़ी गयु अने बाजुमां दादा भगवानी बाजुमां बेसी रह्यो त्यारे दादा भगवान जोया करे हूँ जोया करू दादा भगवाने मच्छर ने एमना हाथ ऊपर थी उड़ाड़वानी मने परमिशन ना आपी आवा दादा भगवान जी एक नानामा नाना जीवनी केर करीने पोतानू लोई पीवा दईने एनू पण कल्याण करी नाख्यु केम तो के मच्छर पोतानी मेळे अमारा हाथ ऊपर नथी बेठू आ तो नेचरे अमारी पासे मोकल्यु छे नेचर कुदरते मच्छर एनी मेळे अमारी पासे आवी सके नहीं पण नेचरे अमारी पासे मोकल्यु छे एटले एनी पण अमे पूरी पूरी सिंसियरली ड्यूटी बजावी दीधी के तने नेचरे मोकल्यु छे तो तू तारू अमारी पासे थी जे लेवानू निकले छे लई ले अमे आपवा तैयार छीए कारण के आ अंबालाल मूर्जीभाई पटेल ये अमारी मालिकी ना नथी अमे एना ओनर नथी एटले एनी ऊपर जे बेसे एने उड़ाड़वानो पण अमने राइट नथी एवू पब्लिक ट्रस्ट बनावी दीधेलू पब्लिक ट्रस्ट एटले पोतानी मर्जी थी जीववानू कम्प्लीट बंद थई गेलू पोतानी मर्जी प्रमाणे सूवू पोतानी मर्जी प्रमाणे खावू पोतानी मर्जी प्रमाणे वातो करवी पोतानी मर्जी प्रमाणे मोबाइल टीवी ड्रेस पहेरवा टीवी जोवू एक पण मर्जी दादा भगवाननी रही नोती एटले अंदरनी प्योरिटी एवी हती के अंबालाल मूर्जीभाई पटेल नामना देहनो
જેને ઉપયોગ કર્યો એનું કામ એનું કામ એનું કામ થઈ ગયું. જય સચ્ચિદાનંદ. નિમેશાજી આપણે મોટાઓના ક્વેશ્ચન લઈએ. અરવિંદભાઈ જય સચ્ચિદાનંદ. નિમેશાનંદજી જય સચ્ચિદાનંદ. હાજી હવે આ વસ્તુ ને આ કાળ નું કારણ ગણવું કે પછી બીજું ગણવું? ના ના, એટલે કાળ નું કારણ એટલે શું તમે પૂછવા માંગો છો? આ કાળ ઉતરતો કાળ છે એની અંદર આવું જ થાય એવું આપણે માનીને ચાલવાનું? નહીં, પહેલામાં પહેલું તો આમાં આપણે પડવાની જરૂર જ નથી. ઓકે, આ વસ્તુને આપણે આપણી વ્યક્તિગત લઈ શકાય કે આવું જ્ઞાનીની આજ્ઞા વગર મેં કઈ ભેગું કર્યું છે. બરાબર, આમાં આપણે કાળ કે જગત જોડે આપણે નથી લેવાનું આ વાક્ય. આ કૃપાળુ દેવનું વાક્ય છે. આ કૃપાળુ દેવનું વાક્ય એક એક વ્યક્તિએ આ પોતાની અંદરની પ્રકૃતિને અંદરની વૃત્તિઓને ઓળખવા માટેનું વાક્ય છે. આ સમજાય? કારણ કે અંદરની વૃત્તિ ઓળખાય એવી નથી અને અંદરની વૃત્તિ એટલે કે અંદરની દુનિયા એક શરીર અને શરીર જોડે નામ આપેલી બહારની દુનિયા અને એક ન દેખાય એવી અંદરની દુનિયા. બરાબર, એટલે કૃપાળુ દેવ હોય, જ્ઞાની પુરુષ હોય, અક્રમ વિજ્ઞાન હોય, ત્યાં તમારી મારી અંદરની દુનિયા એટલે કે અંદરની વૃત્તિ ઓળખાતી જાય, દેખાતી જાય, એમ અંદરની પ્યોરિટી વધતી જાય. બહારથી બધા જીવે છે પણ અંદરથી પોતાની મરજી પ્રમાણે જીવવું ગમે. ફક્ત જ્ઞાની પુરુષ, દાદા ભગવાન, એમાં પણ અક્રમ વિજ્ઞાની અને કૃપાળુ દેવ લોકોની મરજી પ્રમાણે જીવ્યા. લોકોની સાથે દૂધમાં સાકર ભળે એમ ભળી ગયા. ક્યારે? તો કે જ્યારે અંદરની એમની દુનિયા બધાની જોડે મિક્સ થઈ જાય એવી દુનિયા એમણે પોતાની અંદરની બનાવી. બહારનો ભાગ તો બધા જોડે મિક્સ થાય જ છે, બહારના ભાગને કોઈની જોડે મિક્સ નથી થવું એવું છે જ નહીં. દેખાય આપણો બહારથી દેખાતો ભાગ, પણ ન દેખાતો અંદરનો ભાગ જે દરેક બહારના ભાગને બહારથી બહારનો ભાગ દરેક સંજોગોમાં જે એડજસ્ટ થાય છે, કોઓપરેટ થાય છે, એ બહારના ભાગને ડિસ્ટર્બ કરનારો અંદરવાળીઓ છે જેને અંદરની દુનિયા કીધી. એટલે અંદરની દુનિયા કેવી છે? તો કે દરેક પાસે અંદર નબળાઈ પડેલી છે. લોભવાળો લોભની ડિઝાઇન પ્રમાણે ચાલે.
માન વાળો માનની ડિઝાઇન પ્રમાણે અંદરથી ચાલે, મોહ વાળો અંદરની મોહની ડિઝાઇન પ્રમાણે અંદરથી જીવે. ફરક ક્યાં છે? તો કે જ્યાં સુધી શુદ્ધાત્મ પદ પ્રાપ્ત ના થયું હોય ત્યાં સુધી પોતાની મરજીથી જીવવું એ બહુ મોટું જોખમ છે. અને અક્રમ વિજ્ઞાન શું છે? તો કે શુદ્ધાત્મ પદ પ્રાપ્ત થયા પછી અંદર કઈ કઈ વસ્તુ તમને બાંધે છે ડિસ્ચાર્જમાં, એને ઓળખી લેવી પડે. પાછું આ સૂત્ર મુકાશે દીપક આનંદજી કે કોઈ હોય તો, ના કઈ નહીં, પણ આ બહુ જ સમજવા જેવું છે. કારણ કે અંદર આપણને જેટલી બહારથી સ્વતંત્રતા મળે એમ અંદર જ્ઞાન અને પોતાની દ્રષ્ટિ હાજર રાખવી એ પુરુષાર્થ માંગી લે છે. બહારથી સ્વતંત્રતા મળી તો અંદરની દ્રષ્ટિ જ્ઞાની પુરુષના કયા પ્રમાણે રાખવી એ પુરુષાર્થ છે. અને બહારથી અનુકૂળતા નથી ને બહારથી કોઈ સ્વતંત્રતા નથી તો અંદર અંદર વાળા બધા શાંત થઈને બેસી રહે. કોઈ જન્માક્ષર બતાવવા જાય, કોઈ માતાજીની ભક્તિ કરવા જાય, કોઈ બીજું કરે, કોઈ ત્રીજું કરે, કારણ કે સંજોગો અનુકૂળ નથી એટલે અંદરની દુનિયા માથું ઊંચું ના કરે. આ કૃપાળુદેવે લખ્યું છે આ સૂત્રમાં, દ્રવ્યમાં બદામ સરખી પણ રાખવાની આજ્ઞા નથી. આ તમે જુઓ સાહેબ, દ્રવ્યમાં બદામ સરખી પણ રાખવાની આજ્ઞા નથી કૃપાળુ દેવની કોઈને પણ, અને રાખવી હોય તો આજ્ઞા લેજો. હવે આ જ વાત અક્રમ વિજ્ઞાન પામ્યા પછી, અક્રમ વિજ્ઞાન પામ્યા પછી જો મારી દ્રષ્ટિ અને અંદર શુદ્ધાત્મા બંને જો મારા લક્ષમાં છે, દ્રષ્ટિ હાજર છે અને શુદ્ધાત્મા મારા લક્ષમાં છે, તો હું નિમેશની લઈ આવેલી દુનિયા અંદરની, નિમેશની અંદરની લઈ આવેલી દુનિયાને હું જોઈ શકું અને એમાં ન લપેટાઉં. હવે આમાં શું છે? તો કે કૃપાળુદેવ શું કીધું? દ્રવ્યમાં બદામ સરખી પણ રાખવાની આજ્ઞા નથી. કુગુરુઓ આરંભ પરિગ્રહ મૂક્યા વગર લોકો પાસેથી લક્ષ્મી ગ્રહણ કરે છે. કુગુરુઓ એટલે કે એવા ચારિત્ર, આપણે દ્રષ્ટિની વાત નથી આમાં, જે દાદા ભગવાન આપણને જે દ્રષ્ટિ આપી છે, બે દ્રષ્ટિ આપી છે, દ્રષ્ટિ સિવાયની આ ઊંચામાં ઊંચું વ્યવહારને ચોખ્ખા કરવાની વાત છે. કારણ કે જ્યાં સુધી વ્યવહાર ટોપ ક્વોલિટીનો ના થાય ત્યાં સુધી આત્મા અનુભવમાં ના આવે એ આખો માર્ગ છે. આ એટલે કે આજના કુગુરુઓ, કુગુરુઓ એવા તા ગુરુઓ, આરંભ પરિગ્રહ મૂક્યા વગર લોકો પાસેથી લક્ષ્મી ગ્રહણ કરે છે. બહુ મોટું વાક્ય છે. આપણે આપણી જાત ઉપર વાપરવાનું છે હરેન્દ્રભાઈ. આપણે જગતને અથવા સાધુઓને કે બીજાને જોવાની જરૂર નથી. હા, કોઈ ભેગો થયો તમને પર્સનલી, સમજો કે હું તમને ભેગો થયો, અને હું તમને ભેગો થયો તો તમારો તમારો રાઈટ છે મને સીધે સીધું ડાયરેક્ટ કહેવાનું, પણ વાયા વાયા નહીં કહેવાનું, મને ડાયરેક્ટ કહી શકો. એટલા આમાં લખ્યું છે, અને તે રૂપી વેપાર થઈ પડ્યો છે. તે રૂપી વેપાર થઈ પડ્યો છે એટલે દાદા ભગવાને કહ્યું કે ભાઈ તું સાધુ થયો હોય, પહેલામાં પહેલું તું સાધુ થયો હોય તો લક્ષ્મી અને ચારિત્ર સંબંધી
ખૂબ જાગ્રત રહેજે, એના ગલગલિયા થઈ જશે તો તારું સાધુપણું પણ નકામું જશે. બરાબર, આ એક વાત સાધુ માટે. બીજું દાદા ભગવાને શું કીધું તો કે વેપારમાં ધર્મ રાજ્ય, પણ ધર્મમાં વેપાર ક્યારેય થવા ના દઈશ. બરાબર, આ દાદા ભગવાનનો આજ આજના કાળને અનુરૂપ, કારણ કે એટલે આમાં તે આમાં લખ્યું છે અને તે રૂપી વેપાર થઈ પડ્યો છે. તે પોતે અગ્નિમાં બળે છે તો તેનાથી બીજાની અગ્નિ સી રીતે શાંત થાય, તે પોતે અગ્નિમાં બળે છે તો તેનાથી બીજાની અગ્નિ સી રીતે શાંત થાય. આ વાત હરેન્દ્રભાઈ આપણા સ્વાધ્યાય માટે છે. આજે હું મારા અંતસ્કરણ, મારું અંતકરણ એટલે મારી અંદરની દુનિયા, એ અંદરની દુનિયામાં મારી જાત જાતની અંદરની જાત જાતની લબાડી અથવા કે દાનત એવી છે કે જે દાદા ભગવાનને જોયા પછી પણ એ દાનત એ લબાડી માથું ઉચકે છે. દાદા ભગવાને તો બધું બરોબર ઓપરેશન કર્યું અમારું, દાદા ભગવાને તો અમારું બરોબર ઓપરેશન કર્યું. ચારિત્ર સંબંધી તોય હજી અમને ચારિત્ર સંબંધી જાગવાનું, ચેતવાનું છે, કાયમ માટે ચેતવાનું, કારણ કે ગલગલિયા થતા વાર ના લાગે. વાહવા સંબંધી હું કરું છું ને મેં કર્યું ને મારા લીધે થયું એ પણ છે. કોઈ મને બોલાવે, મહાત્મા ન બોલાવે તો મારું મોઢું પડી જાય, તો દાદા ભગવાનનું તો ક્યારેય પડ્યું નહોતું, અને આજે મને મહાત્મા બોલાવતા નથી તો કેવી રીતે પડી જાય છે? તો હું કઈ દુનિયામાં છું? વિતરાગની દુનિયા જે બનાવી છે અંદરની, અથવા તો દાદા ભગવાનને જોયા પછી દાદા ભગવાનની દુનિયા મારે અંદર બનાવી છે એના પક્ષમાં છું કે હું મારી લઈ આવેલી દુનિયામાં છું? બરાબર, આજે દાદા ભગવાનને કોઈએ માન ના આપ્યું, કોઈએ વિનય ના કર્યો, કોઈએ કશું બોલાવ્યા નહીં, તો પણ દાદા ભગવાન એમના એક પરમાણુ પણ બગડ્યો નહીં સાહેબ. એટલે આ અંદરની વાત છે આપણી. મારી અંદર અંતસ્કરણમાં બળતરા થાય છે, અગ્નિ બળે છે અને હું શાંત નથી કરી શકતો, તો બીજાને કેવી રીતે શાંત કરવાનો? આજે મને એક સંજોગ આવ્યો કડવો, મને એક સંજોગ આવ્યો બહારથી એક આવ્યો કે તમે મારી વાત માનતા નથી ને તમે તમારી રીતે મારી જોડે જીવો છો, મારી જોડે તમે એડજસ્ટ થતા નથી. બરોબર વાત સંભળાય છે હરેન્દ્રભાઈ? સંભળાય છે સાહેબ. બરાબર, તમે મારી જોડે મારા ઘરમાં રહો છો, તમે મારી જોડે એડજસ્ટ થતા નથી, મને તમારી ભૂલો દેખાય છે, તમે એડજસ્ટ નથી થતા. આવું નિમેશ નથી બોલતો, પણ નિમેશનું અંતઃકરણ બોલે છે, નિમેશની અંદરની દુનિયા જે ડિસ્ચાર્જ. તો એ એવું કેમ નથી બોલતો કે નિમેશ તું હરેન્દ્રભાઈ જોડે એડજસ્ટ થતો નથી, નિમેશ તું હરેન્દ્રભાઈ જોડે કોઓપરેટ થતો નથી, અને હરેન્દ્રભાઈ ની ભૂલ જોઈને તારી ભૂલને દબાવે છે? આજે ઘરે ઘરે આ પ્રોબ્લેમ થઈ જાય છે હરેન્દ્રભાઈ. બરાબર સાહેબ, કારણ કે દરેકને પોતાની ઘરની વ્યક્તિ પોતાને એડજસ્ટ થાય ત્યારે એને લાગે કે મારા ઘરમાં બહુ સરસ છે. ઘરની વ્યક્તિ તમારા ઘરની વ્યક્તિ જોડે એડજસ્ટ થાય તો તમને બહુ ગમે, અને ઘરની વ્યક્તિ તમારી જોડે એડજસ્ટ ના થાય તો તમને એમ થાય કે ઘરમાં કઈ મજા નથી. હું એમ કહું છું કે દાદાનું જ્ઞાન મને મળ્યું, દાદાની દ્રષ્ટિ મને મળી, આ દ્રષ્ટિ મારે પૂરેપૂરી એની લાણી કરવાની છે, એ દ્રષ્ટિની ખૂબ ટોપ ક્વોલિટીની પ્રભાવના કરવાની છે. કેમ? તો કે દાદા ભગવાનને ગમે તેવા તપ આવ્યા, ગમે તેવું બોલ્યા, પણ આ બે દ્રષ્ટિની લાણી અને આ બે દ્રષ્ટિનું ટોટલ પ્રભાવના, એમ કહીએ કે વર્ષીદાન, આ બે દ્રષ્ટિનું સતત દાદા ભગવાન કરતા હતા. નેચર
नेचर ना कायदामा दादा रहा, तीर्थंकर भगवान वितरागो ना कायदामा दादा भगवान रहा, एटले के अंबालाल मूर्जीभाई पटेल क्या कोई नो कायदो तोड़ियो नहीं, माताजी ना कायदा तोड़िया नहीं, अंबे माना तोड़िया नहीं, लक्ष्मी माता ना तोड़िया नहीं, सरस्वती माता ना कायदा तोड़िया नहीं, बद्धा देव देवी नो राज्जी पो एमना कायदा तोड़िया नहीं, नेचर कुदरत ना कायदा तोड़िया नहीं, तेम छता दादा भगवान शु के अमे तो अमारी बे दृष्टि आखी आ दृष्टि साथे 100% अंबालाल थी मुक्त अमे जीवी रहा छे, कारण के अंबालाल मूर्जीभाई पटेल ए अमारी प्रॉपर्टी नथी, अने अमारी जे प्रॉपर्टी छे ए प्रॉपर्टी ने एक क्षण माटे पण अमे भूलिया नथी, चूक्या नथी, अने वापरवानुं पण भूलिया नथी, 24 कलाक ए दृष्टि वापर्या करता। आ वात हवे आपणे आपणी अंदर मूकीए तो आपणी दृष्टि कोण खाई जाय छे आपणी अंदर, आपणे कहीए के ज्ञान रहेतुं नथी, जागृति रहती नथी, आपणे बोलीए छे बहु सहेलाईथी बोलीए छे, कारण के अंदर वाला आपणी पासे आवुं बोलावडावी दे छे। बराबर छे। तो हुं एम पूछू छुं के मने दृष्टि नथी रहेती, रिलेटिव रियल दृष्टि अथवा तो व्यवस्थित शक्ति ज करता छे, घर मां जे कोई भेगा थया छे ए हिसाब हिसाब थी बंधायेला एटले छूटवा माटे पाछा भेगा थया छे, अने दरेक ने मारे प्रेम थी समभावे राजी करीने छूटवू छे, आ वात साची छे, पण आ पाड़वा कोण नथी देतुं मने, शुं घरनी व्यक्ति, बाहर देखा तो निमेश मने पाड़वा नथी देतो, के त्यारे जईने आ वाक्य आवे के अंदर नी वृत्ति अंदर नी, एटले दादा भगवाने कह्युं के अमे चोखू करीए छे अंदर नू, अंदर नी तमारी दुनिया, अंदर नी दुनिया चोखी थई गई तो बाहर वाळो भाग तो 100% व्यवस्थित शक्ति ने आधीन ज छे, भमरडा स्वरूपे छे, परपोटा स्वरूपे छे, पण અંદર વાળો મજા કરાવે, રાઈટ, બરાબર છે, રૂપિયા દાન કરે તો ગમે અને રૂપિયા ચોરાઈ જાય તો ના ગમે, બરાબર, રૂપિયામાં દાન કરે તો ગમે, કારણ કે માન્યતા દાન એ માન્યતાના આધારે છે, અને રૂપિયા કોઈ ચોરી જાય તો ના ગમે, કારણ કે ત્યાં માન્યતા કામ કરે, રાઈટ, ચોરી ગયા તોય તમારે જાણવાનું છે કે કોકના મારી પાસે પડ્યા હતા બહુ વખત થી, તો આજે એ લઈ ગયા, એમને દાદા ભગવાને ચોથી આગના ફાઇલો નો સમભાવે નિકાલ કરવામાં એમને લક્ષ્મી નો દાખલો નથી આપ્યો, ઘરનો આપ્યો છે, સુલેમાન નો આપ્યો છે, અને એમાં લક્ષ્મી નો આપ્યો છે, અને એમને ત્રીજી આજ્ઞા વ્યવસ્થિત શક્તિ એમાં પણ લક્ષ્મી નો દાખલો મેઇન છે, બરાબર છે, જુઓ આ સમજવા જેવું છે કે અંદરની દુનિયામાં મુખ્ય કોણે બાંધ્યા, તે કે આ બધું પરિગ્રહ અંદરનો, રાઈટ, મારું, અરે એક વ્યક્તિ, હું તો કહું છું કે હું દાદા ભગવાનને આખી, મેં દાદા ભગવાનને જોયા 10 વર્ષ 11 વર્ષ 12 વર્ષ થયા, એક વારે દાદા ભગવાન જોડે હું એડજસ્ટ થયો નથી, તેમ છતાં દાદા ભગવાન મારી જોડે એડજસ્ટ થવામાં ક્યાંય પણ ચૂક્યા નથી, એટલે કહીએ છે કે ઘરમાં રો છો તમે, ઘરમાં રો છો તો ઘરમાં અહંકારના પક્ષમાં છો કે દાદા ભગવાનના પક્ષમાં છો તમે, જો દાદા ભગવાનના પક્ષમાં હોય તો ઘરના બધા રાજી રહે, આનંદ કરે, પોતાની દિલની વાત ખુલ્લી કરે, અને જો તમે અહંકારના પક્ષમાં છો એટલે કે અંદરની દુનિયા જે લઈને આવ્યા છો ડિસ્ચાર્જમાં,
એના પક્ષમાં છો તો સામે વાળાની ભૂલ જોયા વગર રહેવાશે જ નહીં. અને એ દાદા ભગવાને મોટામાં મોટો કાયદો પાડ્યો, મોટામાં મોટો કાયદો, કે ગમે તેવી સ્થિતિ આવે, ગમે તેવા સંજોગ આવે, બીજાની ભૂલ જોઈને મારે જીવવું નથી. બરોબર સાહેબ? એકદમ સાહેબ. જય સચ્ચિદાનંદ સાહેબ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. હવે આપણે છેલ્લો ક્વેશ્ચન છે શાંતિભાઈ નો. જય સચ્ચિદાનંદ. હાજી જય સચ્ચિદાનંદ. આપે કહ્યું સાહેબ કે બહારનો ભાગ તો બધો વ્યવસ્થિત ને આધીન છે. હાજી, બહારનો જે ભાગ છે એ તો બધો વ્યવસ્થિત ને આધીન છે, પણ હેરાન કરનાર અંદર બેઠા છે બધા. હવે જે અંદર બેઠા છે એ વ્યવસ્થિત ને આધીન નથી એમ થયું? એ પણ વ્યવસ્થિત ને આધીન, સૂક્ષ્મ સંયોગો, એ પણ, એક મિનિટ, એ પણ વ્યવસ્થિત ને આધીન છે, પણ આપણે અંદરના વાળા પ્રત્યે વધારે પ્રેમ છે. આપણે જે સંભળાય છે ને, અંદરની જે દુનિયા છે ને શાંતિભાઈ, એ અંદરની દુનિયા પણ વ્યવસ્થિત ને આધીન છે, પણ આપણને પ્રેમ અંદર વાળા પ્રત્યે ટોપ ક્વોલિટી નો છે. દાદા ભગવાન કરતા પણ વધારે જો પ્રેમ હોય તો અંદર બેઠેલા લોભ માટે, અંદર બેઠેલા માન માટે, અંદર બેઠેલા હું જાણું છું એના માટે પ્રેમ વધારે છે. ભલે વ્યવસ્થિત ને તાબે છે, અંદર જે ફૂટે છે એ વ્યવસ્થિત ને તાબે છે, પણ દાદા ભગવાન કરતા પણ વધારે પ્રેમ, સિમંદર સ્વામી કરતા પણ વધારે પ્રેમ, અંદર બેઠેલા જે આપણને સમજાવે છે એના પ્રત્યે વધારે છે, એટલે એની ભૂલો પણ નથી દેખાતી. કહીએ ખરા આપણે? આપણે કહીએ ખરા? એનો અર્થ એ થયો, આપણે કહીએ ખરા કે અંદર જે દુનિયા છે વ્યવસ્થિત ને આધીન છે, પણ મોટામાં મોટી વાત મારી કહેવાની જુદી હતી કે તમે અંદરની દુનિયા પ્રત્યે ટોપ ક્વોલિટીના સિન્સિયર થઈ જવાય છે, અને દાદા ભગવાને કહેલી આજ્ઞામાં કાચું પડી જાય છે. એટલે વારંવાર આપણે કહીએ કે દાદાની આજ્ઞા જાણું છું પણ પડાતી નથી, દાદાની આજ્ઞા સમજુ છું પણ મને આવું રહેતું નથી, આવું વારે ઘડીએ બોલાઈ જાય છે. તો કે બોલવાનો વાંધો નથી, ભલે તમે બોલ્યા, બરાબર, પણ બોલ્યા પછી અંદર વાળા કોણ કામ કરાવી ગયા મારી પાસે એ તો જાણવું પડે ને. આજે એક શાક વાળો 10 રૂપિયા વધારે, આજે એક શાક વાળો 10 રૂપિયા વધારે લઈ જાય તો પણ ઓળખાણ થઈ જાય છે કે પેલા શાક વાળા એ 10 રૂપિયા વધારે વેચેલું, આપણને મોંઘું વેચેલું, એટલે હવે આની પાસે નહીં લેવાનું, બીજો સસ્તો આવે છે એની પાસે લેવાનું. હવે આ બહાર, બહાર સંસારમાં તમે ના છેતરાઈ જાઓ એવા, અને સંસારમાં તમને વધારે સુખ આવે, સંસારમાં વધારે ફાયદો થાય એવું તમને અંદરથી બતાવે તો કેવા ખુશ થાવ છો. હવે એ જ જે સંસારમાં તમે ના છેતરાઓ, સંસારમાં ફાયદો થાય અને સંસારમાં સુખ આવે એવા જે ડિસિઝન આપે છે, એ જ લોકો આપણને શુદ્ધાત્માના પક્ષમાં, એટલે કે દાદા ભગવાનના પક્ષમાં આપણને કાચા રાખે છે. બરાબર. અંદર વાળા દાદા ભગવાનના પક્ષમાં કાચા રાખે, અંદર વાળા કે ચાલો ને આટો મારી આવીએ, ફરી આવીએ, તરત ચાલવા જતા. અંદર વાળા કે આજે તો બે બહુ ઠંડી છે, એટલે 3 ડોલ પાણી, ગરમ પાણીથી નાવું છે. અંદર વાળા બોલે, એટલે તું તો નાતો નથી ને, મને શું કામ નવડાવે છે? ઠંડી પડે ને શાંતિભાઈ તો અંદર વાળા શું કે 3 ડોલ કાઢો ગરમ પાણીની.
અને અંદર વાળા આપણને નવડાવે અને એ પોતે અંદર બેઠો બેઠો હસ્યા કરે કે મારે ક્યાં નાવું છે, મારે તો નવડાવવું છે. તમે જુઓ આપણે જમવા બેઠા તો આપણને ખબર પડી કે હવે બપોર પછી આપણે ટ્રાવેલિંગ છે, જમવાનું નહીં મળે, તો બે ચાર પૂરી વધારે દબાવે કે ખાઈ લે, પાછું ચાર પાંચ કલાક સુધી નથી કઈ ખાવાનું. આ તમે જુઓ, આ તો મેં સામાન્ય સામાન્ય વાત કરી શાંતિભાઈ, સામાન્ય વાત કરી. આના પરથી હું પોતે પણ સ્વાધ્યાય કરું છું આ બાબતમાં, કે આટલી નાની બાબતમાં આપણને આવું શીખવાડે છે. તો જે વસ્તુમાંથી મને, જે ભૂલ કરવાથી મને ટોપ ક્વોલિટીની ઠંડક આવતી હોય, તો એમાં તો મને શું ના શીખવાડે અંદરવાળા શું ના શીખવાડે. સંભળાય છે સાહેબ? જયંતિભાઈ, આઈ થિંક ડિસ્કનેક્ટ થઈ ગયા. બરાબર શાંતિભાઈ? એટલે શાંતિભાઈ, શાંતિભાઈ સંભળાય છે? હા સંભળાય છે. એટલે દાદા ભગવાને નક્કી કરેલું કે મને કોઈ છેતરી જાય એને હું બરાબર ઓળખી લઈશ. હવે દાદા ભગવાન જતા રહ્યા અને દાદા ભગવાનને જે પામેલા એ જતા રહ્યા, અને એના પછી લોકોએ વાંચ્યું કે દાદા ભગવાને લખ્યું છે કે અમને કોઈ છેતરી જાય એને બરોબર ઓળખી લેશું. તો લોકોએ અર્થ કયો કર્યો કે સંસારમાં અમને કોઈ છેતરી જાય એને બરોબર ઓળખી લઈશું. અંદરના નહીં ના, એટલે સમજાવનારા કોઈ રહ્યા નહીં ને, એમ કહું છું. અમને કોઈ છેતરી જાય, અમને કોઈ ભિખારી બનાવે, એ અમને પોસાય નહીં, અમે ભિખારી નથી. હવે બધા ગયા પછી વાંચે તો બધા શું કે, બધો અર્થ સંસારમાં લઈ જાય કે ના ના, કોઈ આપણને છેતરી જાય ને આપણને ભિખારી બનાવે તે ચાલતું હશે? એટલે કહીએ છીએ કે આ જ્ઞાન, આ શુદ્ધાત્મા થયા પછી અંદર વાળાની દુનિયા, જે અંદર બેઠા છે ડિસ્ચાર્જમાં, એ અંદર દુનિયાના આધારે બહાર જીવાય છે. અને દાદા ભગવાને અંદરની દુનિયા એવી પ્યોર કરી નાખેલી કે ડિરેક્ટ અંદર બેઠેલા દાદા ભગવાનનો પ્રકાશ અંબાલાલ મૂળજીભાઈ પટેલમાં જગમગ તો ખુલ્લો થયો અને કંઈક લોકોનું કામ થાય છે. જય સચ્ચિદાનંદ. શાંતિભાઈ, જય સચ્ચિદાનંદ. ભૂતવાદ. હા રજનીભાઈ, આગળ વધો સાહેબ. હા જય સચ્ચિદાનંદ. નમસ્કારજી, હવે આપણો અનમ્યુટ કરો અમીબેન. લોસ્ટ હર. નો નો, અનમ્યુટ કરો, અનમ્યુટ કરો.
અમીબેન અનમ્યુટ કરો. ઓકે. જય સચ્ચિદાનંદ. શ્રી સિમંધર સ્વામી ભગવાનને નમસ્કાર. વાત્સલ્ય મૂર્તિ દાદા ભગવાનને નમસ્કાર. જય સચ્ચિદાનંદ. દીપકાનંદજી, નિમેશાનંદજી તથા સર્વે આપ્તપુત્રો અને સાયક સંકેતધારી મહાત્માઓને અમીના લઘુત્તમ ભાવે જય સચ્ચિદાનંદ. દાદા ભગવાનને ત્રિકાળ નમસ્કાર. સંભળાય છે. ગો એટ. ઓ ગોટ ડિસ્કનેક્ટેડ. ઓડિયો કનેક્ટ કરો. યુ વિલ ટેલ હર નોટ ટુ ટર્ન ઓન ધ વિડિયો. યા, જસ્ટ અ વિડિયો ઇઝ ઓન. ઓકે, તો વિડિયો બંધ રાખજો અને અનમ્યુટ કરો. મમ્મી બેન, હવે અનમ્યુટ કરો. ઓકે, બસ, હા, ફાઇન, હા, ગો હેડ. હે દાદા, ઓકે, હે દાદા ભગવાન કંઠે બિરાજો. મારું નામ અમી કાછિયા પટેલ છે. હું ખંભાતના રહેવાસી શ્રી રજનીભાઈ તથા ઉર્મિલાબેનની સુપુત્રી છું. હાલ અમદાવાદ મણિનગરમાં રહું છું. અમારા ઘરમાં સૌપ્રથમ મારા ફાધર અમારી સોસાયટીમાં રહેતા એક કાળુભાઈ મહાત્મા દ્વારા અમીન સાહેબને મળ્યા હતા. પછી તેઓ આપ્તપુત્રને મળ્યા અને દર મંગળવારે તેઓ સત્સંગમાં રેગ્યુલર જતા હતા. પછી તેઓ દાદા ભગવાનનો એક ફોટો ઘરે લઈ આવ્યા અને ઘરમાં લાવીને મૂક્યો હતો. અને એ ફોટો એવો હતો કે જેમાં દાદાએ ઉપર કશું પહેરેલું ન હતું અને નીચે ખાલી ધોતિયું પહેરેલું હતું. એટલે મને એ ફોટો જોઈને સહેજ પણ ગમતો ન હતો. મેં કીધું આવા તો કોઈ ભગવાન હોતા હશે, આપણે તો જનરલી રામ કૃષ્ણ મહાવીર એવા બધાને જ ભગવાન માનતા હોઈએ. એટલે જ્યારે પપ્પા ઘરની બહાર જાય કે કોઈ ઘરે મહેમાન આવ્યું હોય તો એ ફોટાને ઊંધો મૂકી દેતી હતી, જે મારી બહુ મોટી ભૂલ હતી. પછી ધીમે ધીમે મારા પપ્પાના સ્વભાવમાં પણ થોડો ચેન્જ આવવા લાગ્યો અને મમ્મી પણ સત્સંગમાં જવા લાગ્યા રેગ્યુલર. અમે ઘરમાં કુલ 4 બહેનો છે. મમ્મી પપ્પા પણ અમને કહેતા કે તમે બધા પણ સત્સંગમાં આવો તો ખૂબ મજા આવશે. ત્યારે હું કોલેજમાં ભણતી હતી. પછી એમના કહેવાથી હું પણ સત્સંગમાં ગઈ અને અશોકાનંદજી અને કાંતિ આનંદજીને મળી. સત્સંગમાં હું નવી હતી એટલે અશોકાનંદજીએ મને ઘણા બધા પ્રશ્નો કર્યા કે તું કોણ છે, તારું નામ શું છે, આ જન્મ આપણને શેના માટે મળ્યો છે. ત્યારે મેં કીધું હતું કે મને રોજ રોજ સવારે ઉઠીને એકની એક ક્રિયા કરવાનો ખૂબ જ કંટાળો આવતો હતો. એ વખતે મારા જીવનનો કોઈ ધ્યેય હતો નહીં. પછી એમણે બહુ સરસ રીતે સમજાવ્યું અને મારા ઘણા બધા પ્રશ્નોનું એમણે સમાધાન પણ કર્યું. અને અમીની પ્રકૃતિ પણ શરમાળ અને ડરપોક જેવી હતી, પણ રેગ્યુલર સત્સંગમાં જવાથી સહજતા અને નિડરતા આવી. પછી તો અમીને સત્સંગ સિવાય કશું જ ગમતું ન હતું, ક્યાંય પણ મન ના લાગે. આખો દિવસ સત્સંગમાં રહેવાનું ગમે અને જ્યારે પણ ટાઈમ મળે તો અશોકાકાના ઘરે જતી રહેતી. મંગળવારે સત્સંગ હોય તો સાંજે 6 વાગ્યાથી જતી રહેતી અને એમની સાથે જમતી, આરતી કરતા
અને પછી બધા પ્રશ્નનું સમાધાન પણ કરતી. આખો દિવસ દાદાની ધૂન, પદો, નવ કલમો, ત્રિમંત્ર બોલ્યા જ કરતી. અડધી રાતે પણ ઉઠીને હું નવ કલમો બોલતી હતી અને ખૂબ જ મને આનંદ આવતો હતો. એવો આનંદ અત્યાર સુધીની લાઈફમાં મને કદી જ પણ આવ્યો નથી. તેમની સાથે રહીને હું દાદાની વાતો, દાદા શું છે, કઈ રીતે આપણે જીવન જીવવું, દાદાની વિધિ, આરતી બધું સરસ રીતે તેમણે સમજાવ્યું હતું. મારું ટેન્શન બધું દાદાએ લઈ લીધું હતું એવું લાગ્યું. હવે હું અશોક કાકાજી સાથે ગાર્ડનમાં ચાલવા જતા, દરિયે ફરવા જઈએ, મંદિરમાં જઈએ ત્યારે શું વિધિ કરવી તે બધું તેઓ સરસ રીતે અમને સમજાવતા હતા. ખંભાતમાં દાદાની કીર્તન ભક્તિ હોય ત્યારે આરતી, થાળી, પોસ્ટરો બધું શણગારવા પણ જતા હતા. મહાત્માઓની સેવા કરવી એ બહુ જ સમજાવતા હતા. પછી મેં 1997માં કનુ દાદાજી પાસેથી જ્ઞાન લીધું. ત્યારે જ્ઞાન વિધિ દરમિયાન કોઈ પ્રકાશ સતત મારી સાથે હોય એવું મને લાગ્યા કરતું હતું. ખરેખર હું ખૂબ જ પુણ્યશાળી છું કે મને આ દાદા મળ્યા. ખરેખર કવિરાજ બોલજો. અનમ્યુટ કરજો. અનમ્યુટ કરજો. ખરેખર દાદા મળ્યા પછી મારું આખું જીવન જ બદલાઈ ગયું અને આખું જીવન દાદામાં બની ગયું. દાદા સિવાયની કોઈ વાતમાં રસ જ ન હતો. પછીથી 2001માં મારા મેરેજ થયા અને હું અમદાવાદ રહેવા આવી ગઈ. પછી મને એવું લાગ્યું કે હવે સત્સંગ ને બધું ઘણું મારું ઓછું થઈ ગયું, મારી પુણ્ય જતી રહી. પણ જ્યારે પણ કપરા સંયોગો આવે, કોઈ આપણો અપમાન કરે કે લડે, ત્યારે દાદાની આજ્ઞા હાજર થઈ જતી કે ભોગવે તેની જ ભૂલ છે અને બધું જ વ્યવસ્થિત શક્તિ કરે છે. પણ મને એવું સતત લાગ્યા કરે કે મારી પુણ્ય હવે ખલાસ થઈ ગઈ છે, માટે મને સત્સંગનો ભેટો થતો નથી. પણ લોકડાઉન દરમિયાન જાણે મારા માટે અમૃત સમાન બની ગયું અને તેમાં જયમેશાનંદજીનો સત્સંગ સાંભળ્યો. એમને મળવાનું પણ થયું. એમની જોડે સત્સંગ કર્યા પછી મને દાદાની 5 આજ્ઞામાં નિરંતર રહેવાનો અને આજ્ઞા પાળવાની સમજ ખીલી અને એમની કૃપાથી દાદાની આજ્ઞા મગજમાં ફિટ થઈ ગઈ. એવું લાગે છે કે દરેક જીવ માત્રમાં શુદ્ધાત્માના દર્શન થઈ જાય છે. મારો એક અનુભવ છે કે મને સપનામાં કોઈ જીવડું દેખાયું અને હું પહેલા ડરી ગઈ અને પછી બીજી ક્ષણે એનામાં શુદ્ધાત્મા જોઈ અને એના પ્રતિક્રમણ કર્યા. એટલે દિવસે તો આપણે શુદ્ધાત્માના દર્શન કરીએ જ છીએ, પણ રાતે ઊંઘમાં પણ દર્શન થઈ જાય છે. દાદા કહે છે ને કે દાદા મહાત્માના હૃદયમાં બેસી ગયા છે. મને પણ નિરંતર દાદા મારી સાથે જ છે એવો અનુભવ સતત થયા કરે છે અને દાદા મારી દરેક ભૂલો પણ બતાવે છે અને પ્રતિક્રમણ પણ કરાવે છે. દાદાએ મારા જીવનમાં ઘણો બધો ફેરફાર કરી દીધો છે. દાદાને મળ્યા પછી મને કોઈ જ પ્રકારનું ટેન્શન રહેતું નથી. ગમે તેવા સંજોગોમાં પણ હું સ્થિર રહી શકું છું અને આનંદ આનંદ જ વર્તાય છે. અમીને આજીવન દાદાની 5 આજ્ઞામાં રહી શકે એવા આશીર્વાદ અને શક્તિ આપજો. જય સચ્ચિદાનંદ. તમારી સત્સંગની યાત્રા તો એકંદરે ઘણી સારી જ રહી. એક તો છે કે એ તમને જે બધી સમજણ આપતો પુત્ર સાહેબો થકી મળતી રહી, અને એક છે કે બહેનોના જ્યારે પણ મેરેજ થાય છે એટલે એક પ્રકારનું વેક્યુમ આવે છે ફોર અ લિટલ ટાઈમ. આમાં એ જ સમજવાનું, એટલે એ સમજણ બહુ પાકી કરી લેવાની કે આપણો આ વિજ્ઞાન જે મળેલું છે તે કોઈ ક્રિયાથી નથી. સત્સંગમાં જાય કે ના જાય,
બીજીનું રેગ્યુલારિટી ને એ બધું સરખી રીતે સમજી લીધેલું હોય ને તો પછી કોઈ પ્રોબ્લેમ આવતો નથી. પણ આખરે પછી તમને એ સત્સંગની એક વખત થયું ને કે હવે મને સત્સંગ મળશે એમ કરીને એ થાય. પણ સત્સંગ કારણ કે આજે અમુક લોકો એવા છે કે બિલકુલ આવી નથી શકતા અને છતાં એ કોઈ ને કોઈ રીતે સત્સંગના પરિચયમાં રહે છે. અને તમે તો સારી રીતે આ તો એક વાત કરું છું કે આવું પોસિબલ છે, આવું બહુ કોમન છે. ખાસ કરીને બેન જ્યારે લગ્ન કરીને જાય છે, કારણ કે સાસરા પક્ષે એ લોકો કોઈ બીજા ધર્મમાં માનતા હોય એવું બધું બહુ બની શકે છે, કોઈ બીજા ગુરુને માનતા હોય એ છે. અને આ દાદાનું વિજ્ઞાન તો આપણને બધા જોડે જ એક રાખે, બધા જ જોડે ફાવે, એટલે ક્યારેય કોઈ જાતનો વિરોધ થાય નહીં. પણ જે સમજણ મળવી જોઈએ એ પાકી કરી લેવાની, અને તમને એ પાછળથી મળી ગઈ, અને મળી ગઈ એટલે પછી મોટા મોટી સરસ વાત એ પણ કરી કે ખુલ્લી આંખે તો આપણે શુદ્ધાત્માને જોઈએ છે, પણ ઊંઘમાં સપનામાં પણ શુદ્ધાત્માના દર્શન કર્યા જીવડામાં, એટલે એ બહુ સારી વાત છે. અને એવી જ રીતે આજે અનુભવ થાય છે કે કોઈ પ્રકાશ મારી જોડે છે, એ પ્રજ્ઞાશક્તિનો પ્રતાપ છે કે એ ખુલ્લી થઈ છે, એ સતત આપણને ચેતવે છે, સતત આપણને દેખાડે છે. આપણે જોઈએ, જોઈ લઈએ એટલે પછી આપણને સમજણ પડી જાય. અને આ રીતે તમારી સ્થિરતા વધે છે, વધતી જઈ રહી છે, રહે છે. વેરી ગુડ, બધાના ખૂબ આશીર્વાદ. આવી જ રીતે પ્રગતિ કરતા રહેજો. સત્સંગ તમારી અંદર જે પ્રગટ થયેલું છે એમાં રહેવાનું, અને એ તમે છો એ સત્સંગ છે. અને એમાં જ્યારે કશે પણ કોઈ પણ પ્રોબ્લેમ આવે ને તમારી પાસે સોલ્યુશન બહુ લાંબે દૂર નથી. 1, 2, 3, 4, 5 ફોન કરો ને તો તમને જવાબ મળી જાય, એટલી બધી સરસ વ્યવસ્થા આજે છે. એટલે આ તો એક સમાધાન માટે કહું છું. ખૂબ આશીર્વાદ. જય સચ્ચિદાનંદ. બહુ સરસ, ખૂબ પ્રગતિ કરો. જય સચ્ચિદાનંદ. અમીબેન, બહુ સરસ એક્સપિરિયન્સ તમારો. હવે આપણે તો નિમેશાનંદજી સાંભળીએ, પછી ત્રી મંત્ર નિમેશાનંદજી બોલાવશે. ફોલો કરજો. હવે વિડીયો ઓન કરજો. હવે ઓન વી લોસ્ટ યુ. ત્રિમંત્ર બોલાવો. અમીબેન, તમે તમારો ઓડિયો ઓફ છે, એનો વિડીયો પણ ઓફ છે, ને ઓડિયો પણ ઓફ છે, એટલે ઓડિયો કનેક્ટ કરો તમે. અમીબેન, ઓડિયો કનેક્ટ કરજો. નિમેશાનંદજી ત્રિમંત્ર બોલાવશે, તમે ફોલો કરજો. અનમ્યુટ કરજો. અનમ્યુટ કરો. ઓકે, નિમેશાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. સારું થયું દીપક આનંદજીએ કહ્યું કે અંદરનો વિડિયો ચાલુ રાખો અને અંદરનો ઓડિયો બંધ કરી દેવો. એટલે દાદાએ આપેલો વિડિયો ચાલુ રાખજો જેથી શુદ્ધાત્માના દર્શન થાય, પણ ઓડિયો બંધ રાખજો. પણ અંદરનો ઓડિયો બંધ રાખજો, ખાલી બહારનો ઓડિયો ચાલુ રાખજો. એટલે અંદર કોઈના માટે ઊંધું ના નીકળી જાય. એટલે દીપક આનંદજી ક્યારના સમજાવે છે કે આમી બેન ડિસ્કનેક્ટ થયા છે. આમી બેન રીકનેક્ટ કરજો પાછા.
મેન રીકનેક્ટ કરવું પડશે. ઇન્ટરનેટ ઇઝ વેરી સ્લો ધેર. કી અનમ્યુટ કરજો. નમો વિત્રાગાય, નમો વિત્રાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વઝાયાણમ, નમો વઝાયાણમ, નમો લોય સવ સાહુણમ, નમો લોય સવ સાહુણમ, એસો પંચ નમોકારો, એસો પંચ નમોકારો, સવ પાવપણાસણો, સવ પાવપણાસણો, મંગલાણમ ચ સંવેસિમ, મંગલાણમ ચ સંવેસિમ, પદ્મમ ભવૈ મંગલમ, પદ્મમ ભવૈ મંગલમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.